वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः बोलो श्री स्वामीनारायण भगवान श्री हरे कृष्ण महाराज जय श्री घनश्याम महाराज जय। कथा सांभळनारा बधा ज भक्तों ने खूब भाव थी जय श्री स्वामीनारायण। सद्गुरु निष्कुळानंद स्वामी विरचित भक्ति निधि नामनो आ ग्रंथ एनी सुंदर कथा अपने श्रवण करीए छीए। स्वामीनी एक विशेषता ये छे, स्वामी आ बधा ग्रंथों लख्या पण आ ग्रंथोना प्रकरण एने स्वामी नाम आप्युं कड़वू। केवू नाम आप्युं दादा? आपड़ा देशी ओसड़ में एक दवा छे कड़वू कड़ियातू, खबर छे ने? कड़ियातू के ने स्वामीए कड़वू नाम एटला माटे आप्युं। स्वामीए घणी जग्याए आ ग्रंथ में ज एनो उल्लेख कर्यो छे। पहली वात दादा, कोई पण रोग इने काढ़वा माटे मीठी दवा काम नथी करती। केवी दवा काम करे? कड़वी दवा ज आपवी पड़े। आ तो हवे 21मी सदी में डायबिटीस होय डॉक्टर छूट आपे कि लाडवा खाजो अने इंजेक्शन लेजो। आ माणस ने जीवाड़वानो रस्तो नथी, आ तो वेला मारी नाखवानो रस्तो छे। વાત તો સાચી ને દાદા? કડવી દવા હોય એનાથી જ રોગનો ઈલાજ થાય છે, દરેક રોગ। મેં દાદા એકવાર કથામાં ખબર નહીં આ મહાભારતની વાત કરી હતી કે પૃથ્વી કરતાં ભારી શું છે, નથી ખબર દાદા? આ પૃથ્વીમાં ભારેમાં ભારે તત્વ હોય તો પૃથ્વી, પર્વત કરતાં, મકાનો કરતાં, ઝાડો કરતાં સૌથી વધારે ધ હેવીએસ્ટ થિંગ ઇઝ ધ અર્થ। પણ પૃથ્વી કરતાં પણ વધારે ભારે તત્વ કયું મહાભારતમાં પ્રશ્ન પૂછાયો? તો જવાબ છે પાપ। કારણ કે શેષ નારાયણ આ પૃથ્વીના ભારને સહન કરી શકે છે, પણ આ પૃથ્વી ઉપર પાપ વધે છે એના ભારને સહન કરી શકતા નથી। ફરી પ્રશ્ન પૂછાયો, કાજળ કરતાં પણ કાળું કયું તત્વ? કલંક, સરસ। કાળામાં કાળું કાજળ છે, મેષ જેને આપણે કહીએ, એનો કેટલો કાળો રંગ હોય। હવે તો એવા કાળા તત્વો પણ વપરાતા ઓછા થઈ ગયા, પણ કોઈ માણસને તમે જાણો છો કાજળ, એના કરતાં પણ કાળું તત્વ હોય તો કલંક। એકવાર કલંક લાગી જાય કાજળ કરતાં પણ એ માણસ વધારે ભૂંડો લાગે। મહાભારતમાં પ્રશ્ન પૂછાયો, કડવામાં કડવું શું, ઝેર કરતાં પણ કડવું શું? કદાચ માણસ સમય આવે તો ઝેર પી શકે, શું ન પી શકે?
ત્યારે મહાભારતમાં જવાબ આપવામાં આવ્યો, સત્ય છે એ ઝેર કરતાં પણ વધારે કડવું છે દાદા. કેના કરતા? નિષ્કુળાનંદ સ્વામીએ આ સારો એવો ગ્રંથ, એના દરેક ચેપ્ટર્સ, એનું નામ આપ્યું કડવું. કારણ કે સ્વામી કેવી વાત કરે છે? સાચી વાત કરે છે. સાચી વાત તો કેવી લાગે? કડવી લાગે. બાપા દીકરાને કહે કે બેટા મને ખબર છે તને મારી વાત અત્યારે કડવી લાગશે, પણ આ કડવી વાતોનું ફળ બહુ મીઠું મળશે તને જો જીવનમાં ઉતારીશ તો. એમ નિષ્કુળાનંદ સ્વામીની આ એક એક વાતો, જોકે સ્વામી તો લખતા પણ નહોતા, સ્વામીની કલમમાં બેસીને શ્રીજી મહારાજ પોતે જ લખનારા હતા. એક વાત અનુપમૂલ્ય કરું છું કહેવાતણું, એ પણ મન ભાઈ કહે છે એમ બોલ્યા, ઘોળ્યું ન કહેવું ઘણું. 64 પદી ગ્રંથની શરૂઆતમાં સ્વામી એમ લખે, મનમાં થાય છે એક વાત કરી દઉં, સાચા સંત અને ખોટા સંત, સત્ય અને અસત્ય બતાવી દઉં લોકોને. સ્વામીને થયું કે નહીં નહીં, આમાં રાજી બે થશે અને 98 કુરાજી થશે, કારણ કે ખોટાની બહુમતી છે અત્યારે કળિયુગમાં. 98 કુરાજી થશે. મનમાં એમ થાય છે ભલે ને પડ્યું, નથી કરવી વાત, પણ પાછું મનમાં એમ થયું નહીં નહીં, અમે તો સાધુ છીએ. એ સાચે સાચું કે સુહરી રાખે તેમ રે સુરે, સાચે સાચું કે સુહરી રાખે તેમ રે સુરે. આપણે તો સાધુ છીએ, સાચી વાત કરવી આપણો પહેલો ધર્મ છે. કોઈ સાંભળે, કોઈ ન સાંભળે, કોઈ માને, કોઈ ન માને, અને આપણા સંતોને પણ ધન્યવાદ છે ને દાદા. રોજ સવાર અને સાંજ આવી રૂઢી કથા વાર્તા આ તો ભાગ્યશાળી જીવોને સાંભળવા મળે. મેં તમને કહ્યું ને, એક બહુ સારા હરિભક્ત અમેરિકામાં કથા સાંભળે છે, એક મંદિરના કાર્યકર્તા છે, મંદિરમાં કથા પોતે કરે છે. એ કહેતા હતા કે સ્વામી, મારો જન્મ સત્સંગમાં થયો, સાધુના ખોળામાં મોટો થયો, મારા હાથે 1-2 મોટા મોટા મંદિરો બનાવવામાં હું નિમિત્ત બન્યો, અને તેમ છતાં નિષ્કુળાનંદ સ્વામીનું કાવ્ય સાંભળેલું, આ બધા સારા ગ્રંથો સંપ્રદાયમાં છે એવું સાંભળેલું ખરું, પણ ક્યારેય સાંભળવાનો કે ગ્રંથો વાંચવામાં મને પ્રેરણા નહોતી મળી. આ લોયાધામની કથા શરૂ કરી, આ મહારાજના મૂળ ગ્રંથો સાંભળવાનું શરૂ કર્યું. સ્વામી શ્રીજી મહારાજ શું છે ને ખબર જ નહોતી એમ કહીએ તો ચાલે, આ ગ્રંથો સાંભળવાનું શરૂ કર્યું ને, ભગવાન સ્વામિનારાયણના કેવા ઐશ્વર્ય, કેવો પ્રતાપ, કેવો મહિમા, એ હવે સમજાણું. બોલો દાદા. એ સાચે સાચું કે સુહરી, પૂજ્યપાદ ગુરુજીનો સંકલ્પ છે આ લોયાધામ દ્વારા આજ્ઞા અને ઉપાસનાના દિવ્ય કાર્યો થાય. ગમે ત્યાં લંડનમાં હમણાં હતા, ત્યાં પણ સભામાં એમણે એ વાત કરી કે આપણું મિશન એક જ છે, આ કોઈ કમિશન બિઝનેસ નથી, આ એક મિશન છે. ધીસ ઇઝ નોટ કમિશન, આ કોઈ એજન્સી નથી, આમાં કંઈ પર્સન્ટેજ વાઇઝ કંઈક પ્રોફિટ હોય એવું નથી, આ એક મિશન છે. કયું મિશન છે? મને મળ્યા જે મહારાજ તે સામેવાળા જીવને આપવા છે, આવું મિશન છે. જે મહારાજ અમને ઓળખાણા છે એ સામેવાળા જીવને ઓળખાવા છે, જે મહારાજ નિષ્કુળાનંદ સ્વામીને ઓળખાણા એ નિષ્કુળાનંદ સ્વામીએ આપણને ઓળખાવ્યા, અરે જે મહારાજ મુક્તાનંદ સ્વામીને ઓળખાયા એ મુક્તાનંદ સ્વામીએ આપણને ઓળખાવ્યા. તો વાલા ભક્તો, તમે બધા કથા સાંભળો છો, આ બધા શાસ્ત્રો એવા છે, હું તો સાચું કહું કે આ શાસ્ત્રોના શબ્દો કાને પડે ને દાદા, તો પણ અંતરમાં પડેલા મેલ ધોવાઈ જાય.
રામ કથા સુંદર કરતા રે, તુલસીદાસજી મહારાજ એટલી સરસ આ બધી ચોપાઈ મને ગમે. રામ કથા એટલે ભગવાનની કથા, એટલે કે જેમાં ભગવાનની જ વાતો હોય એવી કથા, પોતાની વાતો નહીં, ખિસ્સામાંથી કાઢેલી વાતો નહીં. જે નિષ્કુળાનંદ સ્વામીએ મહારાજની મૂર્તિ આંખોથી અંતરથી પીધી છે, એવા નિષ્કુળાનંદ સ્વામીએ હરિસ્મૃતિ ગ્રંથ તો વાંચો તમે. પેલો દરિયામાં ડૂબી જાય ને માણસ, એમ ભગવાનની મૂર્તિના પ્રેમનો દરિયો એટલે હરિસ્મૃતિ. આપણે હમણાં પાઠ કરીએ છીએ ને રોજ, આપણે આખા લોયાધામમાં ગુરુજીએ આ વર્ષે નિયમ આપ્યા છે, હરિસ્મૃતિ ગ્રંથ એનો પાઠ કરો. પ્રેમાનંદ સ્વામી એટલે પ્રેમનો સાગર, પણ નિષ્કુળાનંદ સ્વામી એટલે પ્રેમનો મહાસાગર. આમ કેવું પડે દાદા, વૈરાગ્યની મૂર્તિ હતા પણ એનો પ્રેમ જેવો તેવો નહીં હોય. અને એટલા માટે શ્રીજી મહારાજ કહેતા કે એક સ્ત્રીને પુરુષમાં હેત થાય એવું સ્ત્રીને સ્ત્રીમાં હેત ન થાય. આ માયાનું આકર્ષણ છે. તેમ છતાં શ્રીજી મહારાજ એમ કહેતા પુરુષને પુરુષમાં હેત થાય એના કરતાં અનંત ગણું પુરુષને સ્ત્રીમાં હેત થાય, એ આકર્ષણ છે માયાનું. પણ તેમ છતાં શ્રીજી મહારાજ કહેતા કે આ જગતનો ક્રમ તૂટી જાય એવી રીતે આ નિષ્કુળાનંદ સ્વામીને સ્ત્રીના જેવું હેત અમારામાં છે. પુરુષને સ્ત્રીમાં જેવો મોહ થાય, સ્ત્રીમાં જેવી આસક્તિ થાય, એવી અથવા એના કરતાં અનંત ગણી આસક્તિ હેત કે વાસના હેત જ્યારે એક્સ્ટ્રીમ પોઝિશન ઉપર પહોંચી જાય ત્યારે એના માટે વપરાતો એક શબ્દ છે વાસના. વાપરવું યોગ્ય નથી પણ કહું છું તમને, આવું હેત. પુરુષ જ્યારે સ્ત્રીમાં હેત કરે છે, હેત નથી એ આસક્તિ બને છે, આસક્તિ નહીં એના કરતાં પણ આગળ પછી ફિદા થઈ જાય છે, લટ્ટુ બની જાય છે, બરાબર. ત્યારે એને શું કહેવાય? વાસના. નિષ્કુળાનંદ સ્વામીને માટે શ્રીજી મહારાજે પ્રયોજેલા શબ્દો કે આ નિષ્કુળાનંદ સ્વામીને સ્ત્રીના જેવું અમારી મૂર્તિમાં હેત છે, બોલો. હવે એવા સાધુ અને એ મહારાજની વાતો કરે, એ મહારાજની મૂર્તિની વાતો કરે, આવા શબ્દ જેના કાને પડે ને, આ રામકથા છે, આ ભગવાનની કથા છે. એ રામ કથા સુંદર કરતા રે, સંશય વિહગ ઉડાવન હારે. રામ કથા સસે કિરણ સમાના, નિકટ આયે ભવ રોગ મિટાના. તુલસીદાસજી મહારાજ એમ બોલ્યા કે ભગવાનની વાતો આવી છે દાદા, તાળી પાડવા જેવી છે. કેમ? ખેતરમાં હજારો પંખીડાઓ બેઠા હોય અને પાંચ તાળી પાડો ને તે બધા પંખીડા ઉડીને આકાશમાં જતા રહે. રામકથા સુંદર કરતારી, હાથની તાળી પાડવા જેવી છે આ કથા. કેમ? સંશય વિહગ ઉડાવન હારી. માણસના મનમાં સંશય પડ્યા છે, આ સાચું કે આ સાચું, આ કરવું જોઈએ કે આ કરવું જોઈએ, આવું બોલવું જોઈએ કે આવું બોલવું જોઈએ, આમ કહી દેવું જોઈએ કે આમ ન કહેવું જોઈએ, મારા પપ્પા સામે આમ દાવો કરવો જોઈએ કે આમ ન કરવો જોઈએ, મારે મારા ઘર પરિવારને છોડી દેવું જોઈએ કે ના છોડી દેવું જોઈએ, આ કામ મારે કરવું જોઈએ કે આ ન કરવું જોઈએ. માણસના મનમાં દરિયામાં જેમ તરંગો ઉઠે છે ને, સમુદ્રના તરંગ કદાચ ગણી શકાય પણ માણસના મનના તરંગને ગણી શકાતા નથી. એ મન બડા ચંચલ હે, કેસે ઇસે સમજાઉં, જીતના એસે સમજાઉં ઉતના હી મચલ જાયે, શ્રીજી તેરે ચરણો કે. માણસના મનમાં એટલા તરંગો ઉઠે છે, આકાશના તારા ગણી શકાય, સમુદ્રના મોજાઓ ગણી શકાય પણ માણસના મનના તરંગો ગણી ન શકાય. આ સંશય છે, આ દ્વિધા છે, દિંગમૂઢતા છે, માણસનું મૃત્યુ એને લીધે છે. સત્ય ઓળખાઈ જાય ને, માણસને ખબર પડી જાય ને,
હિરણમયેન પાત્રેણ સત્યસ્યાપિ તમ મુખમ. આપણા વેદોમાં લખ્યું, જેમ જેમ કળિયુગ આગળ વધશે એમ સત્ય દબાતું જશે, સત્ય ઢકાતું જશે. જેમ જેમ કળિયુગ આગળ વધશે, મહાભારત કહે છે, ધર્મસ્ય તત્વમ નિહિતમ ગુહાયામ, ઊંડી અંધારી ગુફામાં પડેલું નાનું એવું રત્ન હીરો શોધવો હોય કેટલું કપરું થઈ પડે દાદા. એક તો ઊંડી ગુફા, એમાં પાછી કેવી અંધારી ગુફા, અને એમાં પાછું શું પડ્યું હોય, તલના દાણા જેવડું નાનું રત્ન, હીરો, કિંમતી હીરો એ શોધવો હોય તો કેમ મળે દાદા? સમજ્યા ને તમે? સત્ય આવું છે, સાચી વાત આવી છે. એટલે તુલસીદાસજી મહારાજ એમ કહે છે, ભગવાનની કથા એ તાળી પાડવા જેવી છે. માણસના મનમાં, હૃદયમાં દ્વિધાઓ, સંશયો પડ્યા હોય ને એને દૂર કરનારી છે. રામ કથા સસે કેરણ સમાના, ચંદ્રની શીતળ ચાંદની જેવી ભગવાનની કથા છે. સૂર્યનો તાપ દજાડે, સૂર્યનો તાપ આકરો લાગે, પરંતુ ચંદ્રની શીતળ કિરણો, એમાં પૂર્ણિમાનો ચંદ્ર હોય, સોળે કળાએ ખીલેલો દાદા, એ શીતળ ચાંદની કેવી હોય? ભગવાનની કથા આવી છે. તુલસીદાસજી મહારાજ શું કહેવા માગે છે દાદા, સમજાણું તમને કંઈ? રામાયણના મર્મગ્ન સંતો એમ કહે છે, તુલસીદાસજી મહારાજ એમ કહેવા માગે છે, ભગવાન મળે ને તો કદાચ જીવનું કલ્યાણ ન થાય, કેમ કે ભગવાન સૂર્ય જેવા છે, થોડા આકરા પડે. એના ઐશ્વર્યો દેખાય ત્યારે મહિમા થાય, પણ જો મનુષ્ય ચરિત્ર દેખાય તો મહિમા તૂટી જાય. ભગવાન સૂર્ય જેવા છે, ચંદ્ર કરતાં અનંત ગણું તેજ એમાં છે, પણ તેમ છતાં એ સૂર્ય ક્યારેક આકરો લાગે, સૂર્ય ક્યારેક સહન ન થાય, પણ એ જ સૂર્યનો પ્રતિબિંબ એટલે ચંદ્ર, એ જ ભગવાનની કથા એટલે રામકથા, એ કેવી છે? અશક્ત અને સશક્ત, વૃદ્ધ અને યુવાન, પુરુષ અને સ્ત્રી, દરેકને સુખને આપનારી છે. રામ કથા, ઉપમા તો જો દાદા, રામ કથા સસે કેરણ સમાના, ચંદ્રની શીતળ શાંતિમાં જે કોઈ આવે ને એના અંતરનો તાપ ટળી જાય. આ કથા તાપને ટાળનારી છે. તમે બધા ભક્તો રોજ કથા સાંભળો છો, એક ઝુંબેશ ઉપાડો. અમે કદાચ બહાર ગઈએ ને, જઈએ ને વિચરણમાં, ઘણા દિવસ કથા સંભળાય નહીં, ત્યારે અમને પણ ખેંચાણ થાય, ક્યારે આપણે આ કથા સાંભળવા મળશે. એવી દિવ્ય કથા વાર્તા રોજ મૂળ ગ્રંથોની આ લોયાધામથી થાય છે. તમે બધા ભક્તો રોજ સાંભળો છો. બસ ભક્તિનિધિ ગ્રંથ એનું કડવું ત્રીજું પૂરું થયું ગઈકાલે, આજે આપણે ચોથું કડવું થોડું સાંભળીએ. વિઘન ભર્યા સુખ સારું હે સાધન, જે કરતા મુંજાય છે શુદ્ધ સંતના મન, જે તે કેમ કરી શકે જાણો એ જન, જે જેને ઉપર છે અનંત વિઘન, જે સ્વામીની આ નાની વાત, વિઘન ભર્યા સુખ સારું સાધન, જે માણસ સાધન ઘણા કરે છે, પણ દરેક સાધન કેવા છે? વિઘ્ન ભર્યા છે. વિઘ્ન ભર્યા સુખ સારું સાધનજી, કરતા મુંજાય છે શુદ્ધ સંતના મનજી. જગતના સામાન્ય જીવો વિઘ્ન ભર્યા સુખ સારું ઘણા સાધન કરે છે,
જેમાં સુખ થોડું અને દુઃખ જાજુ. કહેવાય છે ને, ખોદ્યો ડુંગર અને નીકળ્યો. આ કહેવત આજના દરેક માણસ માટે સાર્થક થાય છે દાદા. ખોદ્યો ડુંગર અને નીકળ્યો ઉંદર. મહેનત એટલી બધી કરે છે, એટલી બધી કરે છે, સુખ થોડું એવું છે. આપણા જૂના સંતોએ દ્રષ્ટાંત આપ્યું ભીખુદાદા, તલવારની ધાર ઉપર મધનું ટીપું પડેલું. તલવારની ધાર ઉપર આંગળીથી લે તો આંગળીમાં જ રહી જાય. એટલે માણસે વિચાર્યું કે આંગળીથી લેવું, બીજી વસ્તુથી લેવું, એક તો ટીપું છે ખાલી, એના કરતાં જીભથી જ ચાટી લઉં, સીધે સીધું મોઢામાં જતું રહે, પેટમાં ઉતરી જાય. અને તલવારની ધાર ઉપર જાણે જીભ ફેરવી, મધનું ટીપું તો જરાક, પણ જીભ આખી આખી ચિરાઈ ગઈ, કપાઈ ગઈ. એ કેવું દ્રષ્ટાંત! અને આ જગતમાં એવું નથી દાદા? બોલો, આ જગતના કયા એવા સુખ જેમાં દુઃખ નથી? કોઈ ખરું દાદા, એક પણ સુખ નીકળે એવું? સુખ તો નામનું છે, બાકી દુઃખ દુઃખને દુઃખ છે. દુનિયામાં ડાહ્યો ડાપણમાં દુઃખ પામે. કેવી સરસ દેવાનંદ સ્વામીએ વાત લખી! આજના કોઈ આધુનિક ચિંતકે લખ્યું છે, સુખી થવાને માટે આખી જિંદગી દુઃખી થાય એનું જ નામ માણસ. હરિચરિત્રામૃત સાગરની કથામાં આપણે ગઈકાલે જે ચાલતી હતી એ કથામાં આજના ભાગમાં સાંજે આવશે કે માણસ સુખ મેળવવાને માટે જ જાજો દુઃખી થાય છે. એને ખબર નથી સુખ ક્યાંથી મળવાનું છે. કંડારી ગામમાં બનેલી સત્ય ઘટના. એક નાનો છોકરો બહુ ધમાલી રેમાજ કરે, એના મા બાપ પ્રેમાળ બહુ. એકને એક દીકરો હતો, છોકરાને રમવા દે. છોકરો રમતા રમતા ઘણીવાર ચૂલામાં એનો હાથ આવી ગયો અને ઘણીવાર કંઈક વસ્તુ માથે પડી, તોય બહુ સાવધાન ન થયા દાદા. એકવાર ઇલેક્ટ્રિકનો વાયર ખુલ્લો હશે, છોકરાએ ચાલુ કરંટવાળો વાયર જીભને અડાડી દીધો. શું થયું હશે, શું થયું હશે વિચારો તમે. આ સત્ય ઘટના કહું છું. છોકરાને રમવાની મજા આવે એ કેટલી વાર, ક્ષણિક, અને પેલો વાયર જીભને અડાડી દીધો, એનું દુઃખ કેટલું દાદા. આપણા એક સારા સત્સંગી હરિભક્ત, એના દીકરાઓ રમે. ઇન્ડિયામાં તો આવી સેફ્ટી બહુ ઓછી હોય, તમને ખબર ને. હમણાં સત્ય ઘટના, રમતા રમતા લડ્યા એક પેન્સિલ માટે. પેન્સિલ માટે લડ્યા એ તો ઠીક, પણ એક દીકરાએ બીજા દીકરાની આંખમાં પેન્સિલ નાખી દીધી. બોલો, આખી આખી અંદર જતી રહી. શું થયું હશે? રમવાનું સુખ થોડું અને પેન્સિલ વાગ્યાનું દુઃખ. બોલો, કેવું સ્વામી લખ્યું! વિઘ્ન ભર્યા સુખ સારું સાધન જે કરતા મુંજાય છે શુદ્ધ સંતના મન જે. આ જગતના બધા સાધન કેવા છે? વિઘ્ન ભર્યા છે. હા, અને એવા વિઘ્ન ભરેલા સુખ માટે મહેનત કરવામાં જગતના મૂર્ખ જીવો તો કદાચ કરી શકે, પણ શુદ્ધ સંત એના મનમાં થાય છે નહીં નહીં. આપણે કંઈક એવું સાધન કરીએ જેમાં વિઘ્ન ન હોય, જેમાં દુઃખ ઓછું ને સુખ જાજુ, એવું કંઈક સાધન શોધીએ. વિઘ્ન વિવિધ ભાતના રહ્યા સાધન પર સમોહ, સુર અસુર ઈચ્છે પાડવા પ્રેરી કામ ક્રોધ લોભ મોહ. જગતના સાધન વિઘ્ન ભર્યા છે, દુઃખ ભરેલા છે, પણ કલ્યાણના માર્ગે પણ કેટલા બધા સાધન એવા છે દાદા, એમાં પણ મહાદુઃખ છે, એમાં પણ જાજા વિઘ્ન છે, એમાં પણ કેટલા પ્રકારના ભય છે. જો સાંભળો દાદા, સ્વામી હવે ગણાવે છે કયા કયા સાધન. જપતા જાપ બાપ આપણે પ્રહલાદજીને પીડા કરે, સત્ય રાખતા હરિશ્ચંદ્ર સેબે નળ મુદગલ ન બેઠા ઠરે. જપતા જાપ બાપ આપણે
આમ તો સાધનના નામ લઈએ એટલે સૌથી પહેલું સાધન આવે જપ, એટલે ભગવાનનું નામ લેવું. સ્વામિનારાયણ નામ વાલું લાગે, સ્વામિનારાયણ નામ. સ્વામી કહે જપ જેવું કોઈ શ્રેષ્ઠ સાધન નથી, પણ તેમ છતાં જપ જપતા નામ લેતા પ્રહલાદજીને કેટલું મોટું દુઃખ આવ્યું. કેટલું મોટું દુઃખ, નારાયણ નારાયણ પ્રહલાદ કરતા હતા ને એના પિતાને ન ગમ્યું. નામ બંધ કરી દે, અગ્નિમાં બેસાડી દીધો, પર્વત ઉપરથી નીચે નાખ્યો, હાથીના પગ નીચે કચડી નાખ્યો. આટલા મોટા દુઃખો અને આવા વિઘ્નો પ્રહલાદજીને આવ્યા કારણ કે એણે જપ નામનું સાધન એનો આશરો લીધો. કયું સાધન દાદા? હવે સાંભળો, બીજા સાધનો બધા આવે છે કલ્યાણના માર્ગના સાધનો. ટૂંકમાં સ્વામી જેમ આપણે ત્રાજવામાં બે વસ્તુ મૂકીને જોખીએ ને, એમ સ્વામી એક બાજુ ભક્તિ અને એક બાજુ બીજા સાધનો એનું કમ્પેરિઝન કરે છે. ધીસ ઇઝ વન કાઇન્ડ ઓફ કમ્પેરેટિવ સ્ટડી. આમ તો બધા સાધનમાં જપ એ શ્રેષ્ઠ સાધન છે, પણ તેમ છતાં એમાં વિઘ્ન ઘણા બધા. દાદા, આપણે ઘણીવાર સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરીએ પણ કરતાં કરતાં મન ગમે ત્યાં જતું રહે, જીભ મોઢામાં ફરે, માળા હાથમાં ફરે ને મન બીજે ફરે. થાય કે ને આવું? કે ના થાય? ઘણીવાર જપ જપતા ઊંઘાવી જાય. વિઘ્ન છે એમાં ઘણા બધા. પ્રહલાદજીને તો મોટા વિઘ્ન આવ્યા. સત્ય રાખતા હરિશ્ચંદ્ર રાજા, સીબી રાજા, નળ રાજા, એ બધાને મોટી ઉપાધિ આવી. તપ કરી ત્રિલોકમાં પામી પડ્યા પાછા કઈ, એમ કરે તન તાવતા સુખ અટળ આવ્યો નહીં. ઘણા લોકો તપ કરતા, એવું એમણે તપ કર્યું, એવું એમણે તપ કર્યું. આપણે જાણીએ છીએ ઘણા મોટા મોટા ઋષિ મુનિઓએ બરાબર તપ કરવા બેઠા, એના તપના તેજથી આખા બ્રહ્માંડની અંદર ઊર્જા ફેલાણી. ત્રિલોકીના દેવ ઇન્દ્રને ખબર પડી કે પૃથ્વીના એક ઋષિ તપ કરે છે અને એવું આકરું તપ કરે છે, ભગવાન પ્રસન્ન થશે. અને એ જો ઇન્દ્રાસન માગશે તો ઇન્દ્રાસન એને જતું રહેશે. પછી ઇન્દ્રએ શું કર્યું? વિઘ્ન નાખ્યું. હા, સ્વર્ગની અપ્સરાઓ મોકલી, સાક્ષાત કામદેવને મોકલ્યો. ખબર છે ને, તમે કથાઓ જાણો છો ને, વિશ્વામિત્ર ઋષિ તપ કરવા બેઠા અને સ્વર્ગની સુંદરમાં સુંદર સ્ત્રી મેનકા નામની અપ્સરાને મોકલવામાં આવી. એણે એવો કામનો વૈભવ રચ્યો, એવો કામનો વૈભવ રચ્યો, એના પગના નુપુરના ઠુમકા સાંભળી ઋષિનું ધ્યાન તૂટ્યું, તપ તૂટ્યું. અને કહેવાય છે તપ તૂટ્યું એટલું નહીં, ઋષિ એક સ્વર્ગની અપ્સરા સાથે ફસાયા, બંધાયા અને એનાથી દીકરાઓ થયા. વિચારો, તપમાં પણ વિઘ્ન છે. ભગવાન શંકર તપ કરવા બેઠા, સાક્ષાત કામદેવને મોકલ્યા ઇન્દ્રએ. તપ કરવામાં પણ ઘણા બધા વિઘ્ન છે, આવે છે. વ્રત રાખતા અંબરીશ પીડ્યો, દાન દેતા પીડાણો નર ઘોષ, પુણ્ય કરતા પાંડવ પાંચાલે, આવ્યા દુર્વાસા દેવા દોષ. વિચાર તો કરો, વ્રત રાખતા, તપ એમાં પણ વિઘ્ન, જપ એમાં પણ વિઘ્ન, વ્રત એમાં પણ વિઘ્ન. કેવી રીતે? અંબરીશ રાજાની એકાદશીનું વ્રત હતું અને એકાદશીનું વ્રત રાજાનું પૂરું થાય ત્યારે, કે પારણા કરે ત્યારે વ્રત પૂરું થાય. અને વ્રતનો નિયમ એવો છે કે વ્રતના પારણા અવશ્યપણે કરવા જોઈએ. અને પ્રાતઃકાળે દુર્વાસા ઋષિ આવે. દુર્વાસા ઋષિ પધાર્યા, અંબરીશને અત્યંત આનંદ થયો, એક તો મારું તપ પૂરું થાય છે, એમાં આવા મોટા સંત પધાર્યા. પ્રાર્થના કરી, મહારાજા ભોજન સ્વીકારો. દુર્વાસા ઋષિ એણે કહ્યું અમે સ્નાન કરીને આવીએ પછી ભોજન સ્વીકારીશું,
દુર્વાસા મુનિ શિષ્યો સહિત સ્નાન કરવા ગયા. આ બાજુ અંબરીશ રાજા, એને વ્રત હતું, ટેક હતી, નિયમ હતું, મારું એકાદશીનું વ્રત પૂરું થાય, સવારે પારણા કરવા જોઈએ. સવાર જતી રહી, મધ્યાહ્ન થવા આવી, બપોર થવા આવી. હવે મધ્યાહ્નનો સૂર્ય જો ઉતરી જાય તો વ્રતનું ફળ મળે નહીં દાદા. તમે પત્ર ગમે એટલો સારો લખો, પણ એ પત્ર લખ્યા પછી ઉપર એડ્રેસ જ ન લખો. પત્ર લખવામાં મહિનો કાઢો, અને એડ્રેસ લખવાની 5 મિનિટ તમારી પાસે ન હોય અને કાગળ એમને નાખી દો તો મગનભાઈ છગનભાઈ સુધી પહોંચે. એમ વ્રતના પારણા એનો બહુ મોટો મહિમા છે આપણે ત્યાં. અને એટલા માટે તમને ખબર છે, સંતો ઉપવાસ કરે ત્યારે હરિભક્તો શું કરે? પારણાની રસોઈ આપે. કે આજે સંતોની એકાદશીનો ઉપવાસ છે, આજે બહુ મોટી એકાદશી છે, જુઓ પરિવર્તની એકાદશી. એટલે હરિભક્તો શું કરે? સ્વામી પારણાની રસોઈ અમારા તરફથી, બીજા કે સ્વામી અમારા તરફથી, ત્રીજા કે અમારા તરફથી. કેમ? એનો મહિમા છે. વ્રતનો જ એક ભાગ પારણા છે. વ્રત કર્યા પછી જે પારણા કરવામાં આવે છે એ પારણાનો એટલો મોટો મહિમા છે. આપણા ઇતિહાસ ગ્રંથોમાં એનો બહુ મોટો મહિમા લખ્યો છે. શ્રીજી મહારાજ જાતે સંતોને કેવી રીતે પારણા કરતા ઇતિહાસમાં નોંધાયું છે. આપણા પૂજ્યપાદ ગુરુજીએ ધારણા પારણા વ્રત 2 વર્ષ સુધી કર્યું, અને 2 વર્ષનું આ વ્રત પૂરું થાય અને ત્યાર પછી દાદા જે પારણા થાય એનો કેટલો મોટો મહિમા હોય. એ 2 વર્ષનું જે આખું વ્રત છે, એ વ્રત સંપન્ન થયું એનો એ મહિમા છે. આપણા ઘનશ્યામ દાદા ચાંદ્રાયણ કરે છે. લો, આપણા અત્યારે કેટલા બધા ભક્તો ચાંદ્રાયણ કરે છે, ધારણા પારણા કરે છે, આપણા સંતો પણ કરે છે. આપણા ઋષિ સ્વામી ચાંદ્રાયણ કરે છે, ઘણા બધા સંતો દેશમાં, અહીંયા પણ તમે બધા ભક્તો પણ વ્રત કરો છો. કરવું જ જોઈએ. આ તો સ્વામી આપણને એક ભક્તિ સાથે કમ્પેરિઝન ચાલે છે એટલે આપણને કહે છે કે અંબરીશ રાજાએ વ્રત કર્યું, દુર્વાસા મુનિ આવ્યા, સ્નાન કરવા ગયા. સ્નાન કરવામાં ઘણો વિલંબ થયો, કારણ કે સ્નાન કર્યું, પછી સંધ્યા કરી, પૂજા કરી. આ બાજુ સૂર્ય મધ્યાહ્ને ચડતો હતો. અંબરીશ રાજા મૂંઝાયા, મારું વ્રત એકાદશીનું નિષ્ફળ જશે, શું કરવું? બ્રાહ્મણોને પૂછ્યું. બ્રાહ્મણોએ મધ્યમ રસ્તો બતાવ્યો કે તમે એક કામ કરો, ભગવાનને ધરાવેલું પાણી, એમાં 2 તુલસી પત્ર મૂકી અને એને અંગીકાર કરો, એટલે તમે આ એકાદશીનું વ્રત એના પારણા કર્યા કહેવાય. અને તમારે આંગણે અતિથિ એવા સંત દુર્વાસા એવા છે, એને જમાડ્યા વિના તમે જમો એ અપરાધ છે. એટલે તમે ખાલી પાણીને તુલસી પત્ર લો છો એટલે તમે પારણા કરી લીધા કહેવાય, અને જેમાં ન કહેવાઓ. સાધુને જમાડ્યા વિના તમે જમી લો તો અપરાધ છે, એટલે પારણા થઈ ન શકે. અને આ બાજુ એકાદશી વ્રત પૂરું થાય છે, સૂર્ય નીચે ઉતરવાની તૈયારીમાં. જો હવે વ્રતના પારણા ન કરે તો વ્રતનું ફળ ન મળે. એટલે રાજા બંને બાજુ મૂંઝાયા હતા. ધર્મ સંકટ હતું, સંશય હતો, આ કરું કે તે કરું. મધ્યમ રસ્તો કાઢી એમણે તુલસી પત્ર અને પાણી સ્વીકાર્યું. પણ દુર્વાસા તો દુર્વાસા, એને ખબર પડી કે અમારા જેવા સંતો આવ્યા, એનો આદર કર્યો, સામેથી જમવા માટેનું આમંત્રણ આપ્યું, અને અમને જમાડ્યા વિના અંબરીશે પારણા કર્યા. દુર્વાસા તો ક્રોધ ના દેવ, ક્રોધનો સ્વભાવ છે, આગળ પાછળનું વિચારે નહીં. ક્રોધ માટે કહેવત છે, માણસ જ્યારે ક્રોધ કરે, માણસના મનમાં જ્યારે ક્રોધ જન્મે ત્યારે એની આંખો બંધ થઈ જાય અને મોઢું ખુલી જાય, દેખાતું બંધ થઈ જાય અને બોલવાનું ચાલુ થઈ જાય. ક્રોધનો આ સ્વભાવ છે, આંખો બંધ થાય અને મોઢું ખુલી જાય. દુર્વાસાએ તપાસ ન કરી કે આને પારણા એટલે શું, એણે જમી લીધું પેટ ભરીને એમ નથી, તપાસ કર્યા વિના એવો ક્રોધ કર્યો, એવો ગુસ્સો કર્યો. તારી જાતને તો મોટો ભગત માને છે, વિષ્ણુ ભક્ત માને છે, અને સાધુ ઘરે આવે એને જમાડ્યા વિના તે જમી લીધું. એવા ક્રોધે ભરાયા કે અંબરીશ રાજાને મારી નાખવા માટે કૃત્યાઓને મોકલી. બોલો કોને? પણ અંબરીશ રાજાને આટલું મોટું વિઘ્ન આવ્યું, શું કરતા વિઘ્ન આવ્યું દાદા?
એટલે તમે બધા કરજો, આ કથા સાંભળીને ચાંદ્રને છોડી ના દેતા ઘનશ્યામ દાદા, કારણ કે તમારી સામે કંઈ દુર્વાસા આવવાના. આ કથા જો ન સમજાય ને તો આમાં પ્રોબ્લેમ ઘણા બધા થઈ જાય દાદા. સ્વામી કહેવા એ માગે છે કે આ બધા સાધન સારા જ છે, કરવા જોઈએ, સંતો ભક્તોએ શાસ્ત્રોમાં પ્રતિપાદિત કર્યા છે, પણ તેમ છતાં ભક્તિ એટલે ભગવાનમાં પ્રેમ, એ સાધન એવું છે કે આ બધા સાધન કરતાં શ્રેષ્ઠ છે. ભગવાનમાં પ્રેમ કરો, ભગવાનની મૂર્તિને હૃદયથી સંભાળો, ભગવાનમાં આપણા મન બુદ્ધિ ચિત્ત અહંકારને જોડી દો, આપણા આત્માને મહારાજની મૂર્તિમાં પરોવી દો, આ શ્રેષ્ઠ સાધન છે બીજા બધા સાધન કરતા, એમાં વિઘ્ન પણ નથી. જુઓ, એટલે સ્વામી લખે છે, વ્રત કરતા અમરીશ રાજા પીડાયા, દાન દેતા નરઘોષ રાજા ઘોષ રાજા પીડાયા, પુણ્ય કરતા પાંચાલી એટલે દ્રૌપદી એને દુખાવ્યું, જોગે પીડાણા સુખ જડ ભરત, યોગ કરતા યજ્ઞે પીડાણો નહુ સભુપાળ. આ બધી જોરદાર કથા છે. યજ્ઞ કરતા નહુસ રાજાને દુખાવ્યું, બળી વળી દધી ચીરુસે રંતી દેવ સરેખા દયાળ. રાજા બલી, મહર્ષિ દધીચી અને રંતિદેવ દયા કરતા દુખી થયા. બોલો, એવી અનેક પ્રકારની આપદા આવી સત્યવાદી પર સોયે, વનવાસે ત્યાગે વૈરાગે વણ વિપતે નહીં કહું કોયે, જે જે જને એહ આદર્યો પરલોક પામવા કાજ, તે તે જનને જાણજો સુખનો ન રહ્યો સમાજ. વિઘન બહુવિધ વેદના એ ભર્યા ભવમાંહી ભરપૂર, પરલોકના દે પામવા જન જાણી લેજો જરૂર. માટે વાટ એ તે મૂકવી સમજી વિચારીને શુભ મતે, નિષ્કુળાનંદ કે નિર્ભય થવા કરવે હરિની ભગતે, નિષ્કુળાનંદ કહે નિર્ભય થવા કરવે હરિની ભગતે. નિષ્કુળાનંદ સ્વામી એમ કહે છે, જેણે જેણે આવા સાધનોને જપને તપને વ્રતને દાનને યજ્ઞને યોગને બહુ પકડ્યા, ભગવાનમાં હેત કરવું, ભગવાનની સેવા કરવી, ભગવાનને પ્રેમ કરવો, એ સાધનો જેણે ન પકડ્યા એ લોકો ઘણા દુઃખી થયા, મોટા વિઘ્ન આવ્યા. માટે જેણે નિર્ભય થવું હોય એવા જીવોએ ભગવાનની ભક્તિ કરવી. ભક્તિ જેવો નિર્ભય બીજો કોઈ માર્ગ નથી, ભક્તિ જેવો શ્રેષ્ઠ બીજો કોઈ માર્ગ નથી. ટૂંકમાં, ભગવાનને મન કર્મ વચને કરીને ચાહવા, પ્રેમ કરવો એ ભક્તિનો માર્ગ છે. વ્રજની ગોપિકાઓ, એને વ્રતની ખબર નહોતી, તપની ખબર નહોતી, દાનની ખબર નહોતી, યજ્ઞની ખબર નહોતી, પણ ભગવાન શ્રી કૃષ્ણને આપણા શાસ્ત્રો કહે છે કેવી રીતે પોતાના પતિ કરતાં પણ ભગવાન શ્રી કૃષ્ણમાં અધિક પ્રેમ કર્યો, અરે પોતાના પુત્ર કરતાં પણ ભગવાન શ્રી કૃષ્ણમાં અધિક પ્રેમ કર્યો. આનું નામ, હે ભૂતળ ભક્તે પદાર્થ મોટો, એ બ્રહ્મલોકમાં નાહી રે, ભૂતળ ભક્તે પદાર્થ મોટો. નરસિંહ મહેતાએ ગાયું, આ લોકમાં ભક્તિ જેવું મહાન બીજું કોઈ તત્વ નથી, માટે બીજું કરવું જોઈએ. જો અમારા ઘનશ્યામ દાદા તપ કરે, ભીખુ દાદા ન કરે, પણ બે દાદા ભગવાનમાં હેત કરે, કોઈ દાન કરી શકે બરાબર, કોઈ ન કરી શકે, કરવું જોઈએ, જેની શક્તિ હોય એ પ્રમાણે કરવું જોઈએ, ન કરે તો પણ દોષ છે. પણ એ સાધન કરતાં જો ભગવાનમાં હેત ન કરે તો એકલું સાધન ભગવાન સુધી પહોંચાડનારું બનતું નથી. નિષ્કુળાનંદ સ્વામીએ આવી રીતે ખૂબ સરસ વાત કરી. ભક્તિનિધિ ગ્રંથનું ચોથું કડવું પૂરું થયું. બોલો ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ
કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. આજે પરિવર્તની એકાદશી છે, એટલે કે જળ ઝીલણી એકાદશી છે. દરેક હરિભક્તોને વિનંતી, શનિવારનો દિવસ એમાં એકાદશી હોય, આવી મોટી એકાદશી, આવા દિવસે અચૂક મંદિરમાં આવીને ભજન કરવું જોઈએ. તમે બધા ભક્તો સાંજે 5 થી 8 આપણે મહારાજને જળમાં વિહાર કરાવશું, ઠાકોરજીની 5 વખત આરતી કરીશું, કીર્તન ભક્તિ કરીશું, કથા વાર્તા કરીશું અને સાથે સાથે ધૂન પણ કરીશું. જરૂરથી બધા ભક્તો આજની એકાદશીએ ભક્તિ કરવાને માટે, ભજન કરવાને માટે મંદિરમાં પધારજો. જય સ્વામિનારાયણ.